معاشر المؤمنين معاشر المؤمنات جي افضل الموقنين اكرم الموقنات جي آج نو يوم الجمعہ یہ مومنین نے واسطے عید نو یوم چھے جی ایک روحانی خوشی انے فرحت نو یوم چھے کیونکہ اللہ تعالیٰ آج دین نے رسول اللہ صلی اللہ علیہ وآلہ وسلم نا مقام اینا مرتبہ اینی ناتقیت اینی نبوت اینی رسالت نے ساتھ جوڑے لو چھے جی جے کوئی آجنا دی نماز پڑھے جے کوئی آجنا دی دعا کرے جے کوئی آجنا دی خیر کام نی ابتدا نے آغاز کرے جے کوئی آجنا دی صدقو آپے جے کوئی آجنا دی عطر لگاوے جے کوئی آجنا دی کوئی غریب پر کوئی مسکین پر کوئی محتاج پر کوئی یتیم پر اگر رحم کرے اینی حاجت روائی کرے اینی امید نے بر لالے جے کوئی فاخر لباس پہری نے غسل کری نے جمعہ نا دین ظہر نا وقت پر مسجد نے اندر امامت نی نماز ماں شریک و شامل تھائی آ تمام اعمال نو ثواب نے اجر اہل بیت علیہ السلام طرف تھی بے شمار چھے لا تعداد چھے لا محدود چھے کوئی گنتی نتھی اینی نے آد ان ماں اللہ تعالیٰ اپنے واسطے ذریعہ بناوا اسباب بناوا وجوہات اللہ تعالیٰ پیش لاؤ کہ آج چھو فرزندو آج چھو دخترو دار السلام پر اب آوالی صاحب نے تعمیر شدہ الحی المقدس چمال اسما دائی مطلب والد جمیع سیدنا مولانا طیب ضیاء الدین صاحب نے قیام گاہ آرام گاہ અને પનાહગાહ જેને તરફ આપની ઘણો ઇલ્તિફાત ને રગબત હતી અને આપ આ કાઆને આ રૂમને આપસી બહુ લગાવ હતો જે આપ મુમિનીને આ જગ્યા પર મિલે બીજી જગ્યા પર મિલે ને જે વખત આપ દુઆ ગુઝારે ને મુમિની જે વખત આવે ને ઝોકો શોખથી અને રહબો સરગરમીથી જે આપ મિલતા હતા آج بھی یہ نظارو ہماری نظر میں سامی ترو تازہ چھے تو آپ یہ جگہ پر بے ساج یہ جگہ پر المولا مقدس مومنین نے ساتھے وقتاً فوقتاً میثاق نی مجلس نکاح نی بزم آپ آراستہ کرتا تھا انے آج چھو دیکرا نے چھو دیکری منے گھنی خوشی چھے کہ آج اکثر مومنین اینا اقروات نی એના નજદીકના લોકોની અંદરથી એના સગાઓની અંદરથી આ બઝમે તકરુરે યોમે શાદી આજનો જે આ દિન છે બઝમે તકરુરે યોમે શાદી એ સિલસિલામાં આપ ત્યાં આવેલા છે મને ઘણી ખુશી છે આજે કે એટલા મજમાને મુખાતિબ થવાનો અલ્લાહ તાલાએ ઇમામ ઝમાનની તાઈદની ઇલહામથી મને આજે મોકો ફરામ કીધો ઝરીન મોકો છે કે જે શાદી ખાના આબાદી જેને આપણે નિકાહ કહીએ કે બે ખાનદાનને બે કુંબાની બે કબીલાને જોડે છે રિશ્તાથી નાતાથી આમ તો મુમિનને દરમિયાન ને બીજા મુમિનને દરમિયાન રૂહાની રિશ્તો તો છે કેમ કે રસૂલલ્લાહ સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમે ફરમાયું અલ મુમિનુ અખુલ મુમિન મુમિન મુમિનનો ભાઈ છે મિન અબી હે વ ઉમ્મી એના રૂહાની મા બાવાજીના સબબ જિસ્માની મા બાવાજી ભલે ગમે તે હોય પણ રૂહાની મા બાવાજી કોણ રસૂલના જમાનામાં રસૂલલ્લાહ બાવાજીને મૌલાના અલી મૌલાના અલીના જમાનામાં મૌલાના અલીને ઇમામ હસન ઇમામ હસનના જમાનામાં ઇમામ હસનને ઇમામ હુસૈન ઇમામ હુસૈનના જમાનામાં ઇમામ હુસૈન ઇમામ ઝૈનુલ આબિદીન થાતા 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 રૂહાની વાલિદૈન હમના કોણ અબુહુમા રહમતુન વ ઉમ્મુહુમા નૂરુન એના માં નૂર છે ને એના બાવાજી રહમત છે આજે રૂહાની વાલિદૈન દાઈ હોય ને માઝૂન હોય તો આપના વાલિદૈન જિસ્માની કોઈ ભી હોય
પણ મુમિન મુમિન નો ભાઈ શું કામ છે? કેમ કે અલ્લાહ તાલાએ રૂહાની આલમમાં તમામ મુમિનીન ને જમા કીધા છે, ને રૂહાની આલમમાં હમને નૂર થી પૈદા કીધા, તીન દે ઇલીયીન થી જી આલામા આલા માટી થી મુમિનીન ની પૈદાઈશ છે. હમારી પૈદાઈશ બીજા લોકોની પૈદાઈશ એક સરખી નથી, અમારું નૂર બીજાનું નૂર એક સરખું નથી. ભલે એ ઇન્સાનના કાલિબમાં છે, પણ ઈમાનના સબબ, પૈદાઈશના સબબ, નસલના સબબ, રૂહાની જોડાણ રસૂલના સાથે અમારું છે એના સબબ. અને અલ્લાહ તઆલાએ અમને શરીયતે ગૌરા આપી, કુરાન આપા, નબી આપા, અલ્લાહની તૌહીદ આપી, ને આલે રસૂલમાંથી ઇમામ આવા, જે ઇમામ પરદામાં છે, જેની નિયામત આજે દાઈ ઝવાલ નાયબ ઇમામ મુત્તકીન કરી રહ્યા છે. અને આ દાઈ છે, આ ઇમામત છે, આ વસાયત છે, આ નુબુવત છે, તો અલ્લાહ તઆલાની ઝિક્ર થાય. અલ્લાહ તઆલાની ઝિક્ર ને વાસ્તે ઝરિયો કયો? અલ્લાહ તઆલાની તૌહીદ ને કિવારે યાદ કરો? કે તૌહીદ ના સાહબ ને તમે યાદ કરો, રસૂલ ને યાદ કરો, અલ્લાહની ઝિક્ર આવી જાય. કુરાન ને પઢો, અલ્લાહ તઆલા સાથે ગુફ્તગુની મિસાલ પર છે, બરાબર છે. અલ્લાહ તઆલા તમારી સાથે ગુફ્તગુ કરે એમ તમે ચાહતા હો તો કુરાન પઢો, અને તમે એમ ચાહતા હો કે તમે ખુદા તઆલા સાથે ગુફ્તગુ કરવા જાઓ તો દુઆ કરો. કુરાન પઢો તો ખુદા તમારી સાથે ગુફ્તગુ કરે, અને દુઆ કરો તો તમે અલ્લાહ તઆલા સાથે ગુફ્તગુ કરો. આ એવી નેમત અલ્લાહ તઆલાએ અમને આપી છે. આ નેમત ને રાયગા ના કરજો, આ નેમત ને જાય ના કરજો. અમે અમારા મા બાવાજીના સબબ જ આજે આ જગા પર બેસા છે. મા બાવાજીના રિશ્તાના સબબ, રૂહાની ને નૂરાની રિશ્તાના સબબ જ આમ બેસેલા છે, દાઈને સામે પગ વાળીને. ને આજે બીજો રિશ્તો કાયમ થાય છે. એક રિશ્તો તો છે, કેટલા રિશ્તા? એક રૂહાની રિશ્તો, એક નૂરાની રિશ્તો, એક સૈયદના અલીની દાવતના અમે 27 જણ જે હતા, આપને નાસિર મુઈન એની નસલમાંથી અમે છીએ એ રિશ્તો. અને વડોદરામાં સૈયદના ઝિયાઉદ્દીન સાહેબ પધારા આજે 400 વર્ષ પહેલા, પૂર્ણ 400 વર્ષ પહેલા, એ રિશ્તો કે આપણે એક શહેરમાં રહ્યા, એક તરહનું આપણા વડોવાએ પાણી પીધું, એક આબોહવામાં આપણે રહ્યા, ને એક જ અમારા સૈયદના અલીના ગુલઝારના ફૂલો વટ્ટા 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 આજે આ શાકેલત પર પહોંચ્યા. એના સબબ અલી જમાતનો કોઈ બી શખ્સ, એ પછી કેનેડામાં બનતો હોય કે રહેતો હોય, અમેરિકામાં રહેતો હોય, યુકે કે ઓસ્ટ્રેલિયામાં રહેતો હોય, અમદાવાદ કે મુંબઈમાં રહેતો હોય, તમે અગર કહો કે ભાઈ ફલાણા શખ્સ હા આપણા અલી જમાતના છે, મેં એને ઓળખું છું, અગર ના ઓળખતા હોય તો તમે દૂરના રિશ્તા બી બતાવો, એના બાવાજી, એના દાદા, એના નાના, એના નાનીની તમે પૈસા આપો, તમારા સાઈડની અંદર રિશ્તો તાજા થઈ જાય કે ફલાણા હા અલી જમાતના શખ્સ છે, અમારી જમાતના ફર્દ છે, ને અમારા અમારા જીસીમના અંગ છે. એટલા રિશ્તા અલ્લાહ તઆલા આપા, ને બીજા રિશ્તા કાયમ થાય છે. એટલે અમે કહીએ જ, હજી બી કહીએ જ, ઉમદામાં ઉમદા ઘર, ઉમદામાં ઉમદા દીકરી, ઉમદામાં ઉમદા દીકરા, એ કોણ? અલી જમાતના દીકરાની દીકરીઓ છે. હમણાં જે દીકરાઓ બહાર ઇલ્તિફાત કરે છે, મેં બે વાત આપને કહું, કેમ કે આપ મજમામાં બેસેલા છે, ને મારે પણ લાઝિમ છે કે આપને કહું, દીકરાઓ બહાર ઇલ્તિફાત શું કામ કરે? અમે બીજાના ઘરમાં શું કામ ઝાંકીએ? અમે બીજાના ઘરમાં શું કામ જઈએ? અમે બીજે તલબી શું કામ કરીએ? અમે બીજે માંગણા શું કામ નાખીએ? અમે જઈ જઈને એક એક ઘરમાં જોઈને પછી બીજે જઈએ, અમારી નજર શું કામ જાય? અમારેમાં શું કમી છે? અમારેમાં શું કુસૂર છે? સો અમારો માશરો એટલો તૂટી ગયો છે, અમારો સમાજ એટલો બરગસ્તા અને બરજસ્તા થઈ ગયો છે, કે હવે અમારા સમાજને એના ગહેવારામાં ને એના ડાયરામાં બરાબર સમાવી ન શકીએ, અમે રિશ્તાઓને કાયમ ન કરી શકીએ. શું અમે એટલા આલાને અફઝલ થઈ ગયા કે કોઈ મોમિનના માંગણા આવેલે અમે ઇનકાર કરી દઈએ? શું અમે દુનિયાવી તોરથી, માળી તોરથી, સમાજી તોરથી, શોહરતના તોરથી અમે આપણી નફ્સને, અમારી જાનને એટલી પડતરને આલા ગીની કે કોઈ બી મામૂલીમાં મામૂલી મોમિન, મોમિન કોઈ ડરો મામૂલી નથી, તો મામૂલી હૈસિયત છે, મેં કહું હૈસિયત છે. ઈમાનથી મોમિન મામૂલી નથી હોતો, ઈમાન કામિલ હોય તો જ મોમિન કહેવાય, નહીં તો મોમિન કહેવાય ના.
મુમિનીની ઇબાદતથીને ઈમાનથીને નૂરથી પહેચાન થાય, ને કે એના કારખાના, એના કારોબાર, એની દુકાનદારી, એની શોહરત, એની રસાઈ, એથી મુમિન કાઉન્ટ થતો જ નથી જે અમે આજે કરવા બેઠા છે. આને પાસ શું છે, આના ઘરમાં શું છે, આના દીકરા તો ફલાના, આની દીકરી તો ફલાની, આને તો માગું નાખું, મને નથી જોઈતા, ફલાના મૂટા લેવા કરો, આ એટલી ચીજ માગો, આ બેંક ખાતા જો, આ સ્કૂટર કે મોટર જો, આ ઘર બાર જો, આ અલગ ફ્લેટ જો, એના ઘરમાં કેટલી દીકરીઓ ખાલી છે, કેટલા દીકરાઓ ખાલી છે, મા બાવાની ઘરમાં બુઝરૂકો છે કે નહીં, એટલા નાના ઘરમાં મેં દીકરી આપીશું અલગ કેમ રાખશે, એટલા બધા હવે સોચી વાળા થઈ ગયા. અલ્લાહ તઆલા તવક્કુલ કરનારને મહબ્બત કરે, વમે યતવક્કલ અલલ્લાહ ફહુ, અલ્લાહ તઆલા પર કોઈ તવક્કુલ કરશે તો એની તમામ ઉમ્મીદો પૂરી કરશે, હિસાબ કિતાબ કરનારો ફહુ હસબુ, એ અલ્લાહ તઆલા છે. અરે અલ્લાહ તઆલા પર છોડો, જમાના એક તરફ પર કભી નહીં ચલતા, ઇસી કો અહેલે જહાં ઇન્કલાબ સમજે હે, હમ ખુશ હે કે હમરા હે તેરા લુત્ફ ઓ કરમ હે, હમ પર જો ઇનાયત હે તેરી ઓર પર કમ હે.